નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગૌતમ શાળા પરિવારમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 વિષય ગણિત અને છઠ્ઠું ચેપ્ટર ત્રિકોણ, એમાં સ્વાધ્યાય 6.4 એનો પહેલો દાખલો છે, એનો આપણે આજે અભ્યાસ કરવાના છીએ. ત્રિકોણ એબીસી સમરૂપ છે ત્રિકોણ ડીઈએફ છે. એબીસી અને ડીઈએફ એ સમરૂપ છે. તેમના ક્ષેત્રફળો અનુક્રમે 64 સેમી સ્ક્વેર અને 121 સેમી સ્ક્વેર છે. જો ઈએફ બરાબર 15.4 સેમી હોય તો બીસી શોધો. મિત્રો, પેલો ત્રિકોણ આપ્યો તો એબીસી, એ બી સી એ સમરૂપ છે ત્રિકોણ ડીઈએફ. ડીઈએફ હવે એમના ક્ષેત્રફળ, તો પેલું એબીસી છે એનું ક્ષેત્રફળ 64 સેમી નો સ્ક્વેર છે. બીજો ત્રિકોણ ડીઈએફ છે એનું ક્ષેત્રફળ તમને 121 સેમી સ્ક્વેર આપ્યો છે. આ બે આકૃતિ ત્યાર પછી તમને આકૃતિમાં કીધું છે આ ઈએફ એની કિંમત 15.4 સેમી આપી છે અને તમને કીધું છે આ બીસી શોધો. તો મિત્રો, ત્રિકોણના આ દાખલાની અંદર તમને ક્ષેત્રફળનું સૂત્ર આવવું જોઈએ, બરોબર છે? તો જો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ ડીઈએફ નું ક્ષેત્રફળ બરાબર બે બાજુ લેવાની. કઈ બે બાજુ લેવાની? કે જેની કિંમત આપી હોય એ બે બાજુ લેવાની. તો કિંમત કોની આપી છે? ઈએફ. જો હું આમાંથી ઈએફ લઉં તો મારે આમાંથી બીસી લેવા પડે. તો એનો મતલબ કે ત્રિકોણ એબીસી ના ક્ષેત્રફળ છે એની સામે હું આ બીસી લખીશ. ત્રિકોણ ડીઈએફ નું ક્ષેત્રફળ છે એની સામે ઈએફ લખી, એને માથે સ્ક્વેર કરો એટલે ક્ષેત્રફળ સૂત્ર બની જાય. મિત્રો, હવે આ ક્ષેત્રફળના સૂત્ર છે, એમાં બે ત્રિકોણ આપ્યા હોય, પેલો ત્રિકોણ છે ઉપર આવે, બીજો ત્રિકોણ નીચે આવે, બાકીની બે બાજુઓ છે એનો સ્ક્વેર આ એનું સૂત્ર બન્યું. હવે એમાં કિંમતો મૂકીએ તો એબીસી નું ક્ષેત્રફળ 64 સેમી સ્ક્વેર છે, ડીઈએફ નું ક્ષેત્રફળ 121 સેમી સ્ક્વેર છે, આ બીસી મારે ગોતવા છે અને આ ઈએફ એની કિંમત 15.4 સેમી સ્ક્વેર અને એનો વર્ગ છે બરાબર. બધાના મિત્રો આપણે હવે વર્ગ કાઢીએ. 64 નો વર્ગ કાઢ્યો અડ્યો 64, 121 નો સ્ક્વેર 11 11, 121. જો મિત્રો આનો વર્ગ ને આનો વર્ગ કાઢ્યો હોય તો આનો વર્ગ કાઢો, બીસી નો વર્ગ બીસી, એટલે ટૂંકમાં વર્ગ નીકળી જાય. આનો વર્ગ કાઢ નાખો, આનો વર્ગ કાઢ નાખો, આ વર્ગ નીકળી જાય એટલે બીસી ના છેદમાં 15.4. કારણ કે આપણા આ વર્ગ નીકળી ગયો, આમાંથી આ વર્ગ કાઢ નાખો, આ વર્ગ કાઢ નાખો, તો આપણો વર્ગ નીકળી જશે. ત્યાર પછી મિત્રો આપણે જો બીસી ને ગોતવા હોય તો બીસી ને એકલા પાડવા પડે, માટે આ ભાગાકારમાં છે અને આ બાજુ હોય તો ગુણાકાર થઈ જાય. બીસી બરાબર 8 ના છેદમાં 11, આ ભાગાકારનું ગુણાકાર કર્યો 15.4, પોઈન્ટ કાઢી નીચે 10 મૂક્યા. હવે મિત્રો છેદ ઉડાડ્યા કેવી રીતે? 154 ભાગ્યા 11 કર્યા તો 14 આવ્યા, તો ઉપર 8 વધ્યા, આ 14 છેદમાં 10, એક બિંદુ વધ્યો એટલે એક આંકડા પછી પોઈન્ટ, આ બે નો ગુણાકાર થયો તો 11.2 સેમી આવ્યા. આમ આ બીસી ની કિંમત કેટલી? 11.2 સેમી છે. મિત્રો, આવો જ સેમ ટુ સેમ દાખલો તમને 8મો આવ્યો છે ક્ષેત્રફળ નો. તો આની સાથે સાથે 8મા દાખલો ક્ષેત્રફળ નો છે એની પણ ચર્ચા કરી લઈ, જેમાં ડી એ બીસી નું મધ્ય બિંદુ છે. જો મિત્રો આ ડી આ બી અને સી નું મધ્ય બિંદુ છે એવા બે સમભુજ ત્રિકોણો, પેલો આ એ બી સી, બી ડી ઈ, આ બી ડી ઈ, તમે બી ડી ઉપર પણ લખી શકો, નીચે પણ બી ડી લખી શકો છો, બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા. મિત્રો, આ જ દાખલો ક્ષેત્રફળનો હતો. સેમ ટુ સેમ આ જ રીતે આ પણ દાખલો ક્ષેત્રફળનો છે, એમાં બે ત્રિકોણો આ એ બી સી સમરૂપ છે આ બી ડી ઈ. તો મિત્રો આની અંદર શું થાય? આ એબીસી નું ક્ષેત્રફળ ઉપર આ બી ડી ઈ, એને તમે ઈ બી ડી બોલો તો પણ હાલે, ઈ બી ડી, બી ડી ઈ બોલો પણ હાલે. ત્રિકોણને તમે લગભગ 9 રીતે બોલી શકો છો મિત્રો. તો આવી રીતે આ બેના ક્ષેત્રફળ બરાબર બે બાજુ લેવાની છે. તો એ બે બાજુ કઈ લઈશ? તો કે ડી કોનું મધ્ય બિંદુ હતું મિત્રો? બીસી નું મધ્ય બિંદુ હતું, એટલે મારે આ બીસી લેવા પડે.
જો માંથી બીસી લ તો મારા માંથી બીબી લેવા જ પડે અને સૂત્રની અંદર ક્ષેત્રફળનો વર્ગ આવે જે માંમાં પણ જો ક્ષેત્રફળનો વર્ગ હતો એ જ આપણે ક્ષેત્રફળના વર્ગ ચાલો હવે આ કિંમત મૂકવાટવા લે d એ BC નું મધ્ય બિંદુ છે d એ BC નું મધ્ય બિંદુ છે તો આ જો d આ BC નું મધ્ય બિંદુ હોય તો આ BD કેવડા થાય તો કે BD છે એ અડધો ટુકડો છે એ આખો ટુકડો BC છે એના કરતા અડધો હોય આ BD અડધા હોય આ BD કેનો હોય અડધા હોય કોના કરતા BC કરતા તો BC કરતા અડધા હોય હવે આ બે ભાગાકારમાં છે અને આ બાજુ હવે તો ગુણાકારમાંથી દે તો આ BC એકલા પડી ગયા ભાગાકારમાં આ બાજુ એ તો ગુણાકાર આપણે આ સૂત્રને નંબર 1 કેસું પરિણામ 1 અને પરિણામ 2 પરિણામ 1 અને 2 પરથી પહેલા ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ ત્રિકોણ EBD નું ક્ષેત્રફળ બરાબર આ BC ની કિંમત આવે 2BD 2BD એના છેદમાં EBD નું ક્ષેત્રફળ એટલે કે આ BD તો મિત્રો આ ABC નું ક્ષેત્રફળ એટલે હું કહું EBD નું ક્ષેત્રફળ એટલે હું કહું BC એનો જવાબ આપ્યો 2BD અને આ BD ની કિંમત એમ નમ રાખી એને સ્ક્વેર છે એટલે સ્ક્વેર એ સૂત્રમાં આપું છું હવે મિત્રો આ BD BD ઉડાડતા હવે આ 2 એનો વર્ગ 2 દુ નહીં પેલા લખીને એક આ 2 ના 2 એનો વર્ગ છે એટલે વર્ગ અને નીચે કાયમ વધે તો 1 હવે કેરા 2 દુ 4 એક નો વર્ગ તમે સીધું આ લખી નાખો તો આ 2 દુ 4 નીચે કાયનો હોય તો 1 હોય 1 નો વર્ગ આમ ABC અને EBD એનું ગુણોત્તર નું પ્રમાણ 4:1 રહેશે તો મિત્રો પહેલો દાખલો અને આઠમો દાખલો બે દાખલા સેમ ટુ સેમ ક્ષેત્રફળના છે આવો જ દાખલો નવમો પણ ક્ષેત્રફળનો છે હવે આપણે એ જોઈએ થેન્ક યુ મિત્રો નમસ્તે વિદ્યાર્થીઓ ગૌતમ શાળા પરિવારમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર 6 ત્રિકોણ અને એમાં સ્વાધ્યાય 6.4 એનો નવમો દાખલો છે કે મિત્રો સેમ ટુ સેમ આપણે છેલ્લા પીરિયડમાં લેક્ચરમાં ક્ષેત્રફળની ચર્ચા કરી હતી એને લગતો જ છે બે સમરૂપ ત્રિકોણો એની બાજુઓનો ગુણોત્તર બે સમરૂપ ત્રિકોણોની બાજુઓનો ગુણોત્તર 4:9 છે આ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય મિત્રો વાત કરી ક્ષેત્રફળનો ગુણોત્તર તો મિત્રો ક્ષેત્રફળના ગુણોત્તરનું સૂત્ર છે પહેલી બાજુ અહીંયા 4 આવી છે બીજી બાજુ આવી છે 9 અને ક્ષેત્રફળની સૂત્રની 10 દેતો છે તો આમ 4 નો વર્ગ ચોકે ચોકે 16 અને 9 નો વર્ગ 90 81 આમ આ ગુણોત્તર 16:81 રહેશે મિત્રો આ દાખલો નથી આ ખાલી જગ્યામાં પૂછાશે એમસીક્યુમાં પૂછાશે અથવા એક શબ્દની અંદર આ તમને પૂછાશે આ જ રીતે બીજો દાખલો છે આપણે આપણા 6.4 ની અંદરનો બીજો દાખલો સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી સમાંતર છે સીડી છે એબી સમાંતર સીડી છે તેના વીડીનો એકબીજાને ઓ બિંદુમાં છેદે છે તેના વીડીનો એકબીજાને ઓ બિંદુમાં છેદે છે જો AB બરાબર 2CD હોય AB બરાબર 2CD હોય તો ત્રિકોણ AOB અને ત્રિકોણ COD એના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો તો મિત્રો પાછો આપણે એ જ પ્રશ્ન આવ્યો ક્ષેત્રફળનો ગુણોત્તર તો પહેલા લખશું સમલંબ ચતુષ્કોણ મિત્રો આ આકૃતિ દોરી છે એ આપણે સમલંબ ચતુષ્કોણ છે એ દોરી છે એમાં A B C D માં એટલે કે A B C D માં AB છે એ સમાંતર છે CD ને જોઈ જોઈ આ AB છે એ સમાંતર કોને છે CD ને છે એના વિકિરણો AC અને આ BD પરસ્પર O બિંદુમાં છેદે છે તો મિત્રો પાછી મુખ્ય વાત એ થઈ કે આપણે રકમમાં કીધું છે કે બે ત્રિકોણ પહેલા ત્રિકોણ કયો કીધો તો આપણે AOB અને COD આ AOB અને COD બે એકરૂપ છે AO AOB અને COD બે કેવા છે એકરૂપ કે આપણે રકમમાં કીધું છે એના ક્ષેત્રફળનો ગુણોત્તર
તો એનું ક્ષેત્રફળ નું સૂત્ર મૂકવું પડે AOB નું ક્ષેત્રફળ COD નું ક્ષેત્રફળ બરાબર કોઈ પણ બે બાજુ આપણે લઈ સમલંબ ચતુષ્કોણ તો હું પહેલી બાજુ જો AB લઉં તો એની બીજી બાજુ મારે આ CD લેવા જ પડે અને ક્ષેત્રફળના સૂત્રમાં મિત્રો વર્ગ છે એટલે કે સ્ક્વેર કરવો પડે ચલો બરાબર ના બરાબર મૂક્યા AB કેવડા છે તો કે AB છે યા CD છે એના કરતા બે ગણા છે આ AB ની કિંમત કેટલી તો કે આ CD છે એના કરતા બે ગણી છે CD એમ લેતા એનો સ્ક્વેર નો સ્ક્વેર પછી એ વાત કરી કે AB છે એની લંબાઈ પહોળાઈ તમે જો તો કેટલી છે તો કે જો આ CD છે એના કરતા બે ગણી છે CD ગયા CD ગયા બે માંથી CD CD ઉડાડી દા ઉપર બે વધે નીચે કાઈ ન વધે બે વધે 2 2 4 1 નો વર્ગ 1 આમ તમે જો